હવે આપણે બનાવવા જઈ રહ્યા છે આયુર્વેદિક શરદીના ભૂકા કાઢે એવું પાન. તેના માટે તમારે સર્વપ્રથમ એક અરડુસીનું પાન લેવાનું છે, તુલસીના પાન છે, એક લવિંગ છે, થોડી વરિયાળી છે, થોડો અજમો છે, તજનો પાવડર છે, હળદર છે, ઘરે જાતે પીસેલી હળદર, મધ છે અને કાલી મિર્ચનો પાવડર કરશું આપણે. હવે સર્વપ્રથમ આપણે આના ઉપર સૌથી પહેલાં મધ ચોપડીએ. આ ગુલકંદ જેવું કામ કરશે તમારું મધ પાન ઉપર. હવે આની ઉપર બધી જ સામગ્રી ચીપકી જશે. તેની ઉપર સૌથી પહેલાં અજમો આપણે નાખશું. પછી વરિયાળી નાખીશું એના ઉપર. વરિયાળી વધારે નાખવાનો ટ્રાય કરજો. એની ઉપર થોડો તજ પાવડર નાખીએ. હળદર અને મધનું કોમ્બિનેશનથી શરદી તમારી દૂર થઈ જશે. અને લાસ્ટમાં એના ઉપર મરી, કાલી મિર્ચ પીસી ઓકે. હવે એની ઉપર આપણે તુલસી પત્તા મૂકી દઈશું અને સેન્ટરમાં લવિંગ મૂકી દઈશું. હવે એને આપણે રેપ કરી લઈશું. આ બની ગયું છે તમારું શરદીના ભૂકા કાઢે એવું આયુર્વેદિક પાન. થેન્ક યુ.